फ्रेंड्स अपनी यूट्यूब चैनल गुजराती जीके ट्रेक में हूँ रमेश मकवाणा आप सबन स्वागत करूच। विद्यार्थी मित्रों MPHW और FSW ने तैयारी करता तमाम विद्यार्थी मित्रों हाल पोता सिलेबस मुजब बढ़ो सिलेबस एक बार रीड कर लीधो हे। हाल में आशा राखू छू कि बदा रिविजन ज करता हों और ओल्ड पेपर सोल्यूशन कर रहा हूँ। तमारी तैयारी में एक स्टेप आग अथवा तो नेक्स्ट लेवल सुधी लई जावा अपने एटले कि गुजराती जीके ट्रिक चैनल द्वारा जे आ जूना पेपर की सीरीज शुरू करवामां आवी छे तेमां आजे आपणे पेपर सोल्यूशन नंबर 4 जोईशुं। विद्यार्थी मित्रों तमे हजी सुधी आ चेनल में नवा हो अथवा तो हजी सुधी अपनी चेनल ने सब्सक्राइब ना करी होय तो सौथी पहला तो सब्सक्राइब कर लेवी अने नोटिफिकेशनों बेल आइकॉन पण प्रेस कर देव केम के गमे त्यांथी अथवा तो गमे ते माध्यम द्वारा अथवा तो गमे ते जग्याथी आपने एकाद मार्कनो पण फायदो थशे तो आपनुं करियर खूबज सारूँ हशे। केम के एक मार्कनी अथवा तो 0.25 मार्कनी किंमत पण कॉम्पिटिटिव एक्जामवाळा विद्यार्थीओने समजावी ना पड़े केम के तेने खबर ज होय छे के 0.25 मार्क अथवा तो एक मार्क मेरिटमां आववा माटे केटलुं महत्व धरावे छे। तो सौथी पहला तो हजी सुधी सब्सक्राइब न करी होय तो सब्सक्राइब करी लो अने तमारा नेक्स्ट लेवल में जवा माटे तैयार थई जाओ। आजे आपणे जोईशुं पेपर नंबर 4 सोल्यूशन। अगाउना जे पेपर तमे ना जोया होय तो आपणी यूट्यूब चैनल गुजराती जीके ट्रिकनी प्लेलिस्ट में जाजो अने प्लेलिस्ट में ओल्ड पेपर नामनी एक प्लेलिस्ट हशे जेमां क्रमवाइज बधाज पेपर सोल्यूशन मुकेला छे आ पण तेमां एड करी देवामां आवशे। तो चालो आपणे वधु समय ना बगाड़ता पेपर सोल्यूशन शुरू करिए। प्रश्न नंबर 1 रक्तपित्त रोगनुं इन्क्यूबेशन पीरियड केटलो होय छे तो जवाब आवशे 3-5 वर्ष होय छे। प्रश्न 2 शब्द समूह माटे एक शब्द लखो एक फेरे रंधाय के तळाय एटलो जथ्थो तो तेने कहेवाय गाण कहेवाय छे। प्रश्न नंबर 3 खाली जग्या मिल्क एंड खाली जग्या फ्रूट्स इज ऑल दे वुड हेव इन डिनर तो सौथी पहला तो आपणे ऑप्शन जोईए तो ऑप्शन उपरथी आपणने ख्याल आवशे। पहला तो आपणे प्रश्न में जोईए कि एक साइड खाली जग्या एक बाजु से मिल्क अने बीजी बाजु से फ्रूट्स तो मिल्क ए प्रवाही शब्द से तो तेना माटे कोई गणी शकाय एवं तो ना शब्द आवशे ज नहीं। एटले जो आपणे बी ऑप्शन जोईए तो पहला फ्यू आपी छे तो फ्यू तो कोना माटे वपराय जे गणी शकाय तेवी वस्तु होय तेना माटे ज वपराय छे। त्यारबाद लिटल जोईए तो लिटल पण दूध माटे नहीं वपराय अने डी ऑप्शन में पण फ्यू छे एटले ए पण नहीं वपराय। तो प्रश्न जवाब आवशे आंसर ए जेम आप्युं छे सम मिल्क अने फ्रूट्स आगळ आवशे अ फ्यू। खास ध्यान राखजो जो अ फ्यू नी जग्याए खाली फ्यू लखेलुं होत तो आंसर ए पण ना आवे केम के अ फ्यू ए हकारात्मक अर्थ धरावशे अने जो खाली फ्यू लख्युं होत के जेमां डी ऑप्शन में लख्युं छे के फ्यू तो ए नकारात्मक अर्थ धरावशे अथवा तो नहिवत प्रमाण में एवं कहेवा मांगे छे। तो साचो आंसर आवशे ए सम मिल्क एंड अ फ्यू फ्रूट्स इज ऑल दे वुड हेव इन डिनर। प्रश्न नंबर 4 ग्राम संजीवनी समितिनी मार्गदर्शिका मुजब ग्राम संजीवनी समितिनी बैठक क्यारे करवानी होय छे तो जवाब आवशे सी दर महीने करवानी होय छे बैठक। प्रश्न नंबर 5 टीबी ना दर्दीना फॉलोअप माटे केटला गळफाना नमूनानी तपास थाय छे तो एक ज गळफाना नमूनानी तपास थाय छे। प्रश्न नंबर 6 PHC पर जैविक कचराना योग्य निकाल माटे क्यों कायदो लागू पड़ेल छे तो जवाब आवशे ए बायोमेडिकल वेस्ट एक्ट। प्रश्न नंबर 7 अणगमो बतावा माटे क्यों रूढ़िप्रयोग छे तो अणगमो बतावा माटे मोढ़ू फेरवी लेवो ए तेनो रूढ़िप्रयोग छे। प्रश्न नंबर 8 ध पोलिस खाली जग्या ओवरटाइम टू नेप ध क्रिमिनल पहला तो वाक्यनो अर्थ जोईए वाक्यनो अर्थ एवो थाय छे के पोलिस क्रिमिनल ने पकड़वा माटे ओवरटाइम करी रह्या छे तो जोईए तो करी रह्या छे तो आपने काल पहला तो ओळखीए तो काल आवशे चालू पूर्ण वर्तमान काल तो चालू पूर्ण वर्तमान काल ने आपने कंईक सेंटेन्स रचना जोईए तो एवं आवतुं होय छे के करता प्लस हेव हेज प्लस बीन प्लस INGનું ફોર્મ અને પછી આવે અધર વર્ડ તો અહીંયા આપણે જોઈએ કે એ અને ડી બેમાંથી એક જ ઓપ્શન આવી શકે પરંતુ જેને એટલી ખબર નથી કે પોલીસ શબ્દ એ સમૂહવાચક શબ્દ છે તો તે હેઝ બીન વર્કિંગ કરશે પરંતુ આપણે જો તમે આ પેપર જોયું છે
तो तमने खबर पड़ से कि आ पोलिस ये समूहवाचक शब्द है एटले तेनी जगह हेव तेनी पछी सहायकारक क्रियापद हेव बीन वपराशे। तो आंसर आवशे हेव बीन वर्किंग, द पोलिस हेव बीन वर्किंग ओवर टाइम टू नेप द क्रिमिनल्स। प्रश्न नंबर 9, करोड़रज्जू में केटली जोड़ श्वेता उत्पन्न थाय छे? तो जवाब आवशे 31। प्रश्न नंबर 10, समास ओळखाओ। तो समास पूछो से तीर्थोत्तम नो समास ओळखावानो कीधु छे। तो जवाब आवशे कर्मधारे। कर्मधारे समास क्यारे क्यारे आवे छे? तो 5 जे विभक्तिओ हो छे, विभक्तिओ द्वारा कोईपण शब्दने छूटो पड़ाता हुए तो तेने कर्मधारय समास कहेवाय छे। तो आ तीर्थोत्तमनो कई रीते थाय समझिए, तो तीर्थो मां उत्तम, तो ते कयो समास आवशे? कर्मधारय, केम के तेमां विभक्तिनो उपयोग थयो छे। आगळ जोईए ओटी टेस्टिंग शुं छे। प्रश्न नंबर 11, ओटी टेस्टिंग शुं छे? तो पाणीमां क्लोरिनની તપાસ એ ઓટી ટેસ્ટિંગ છે। શ્વેતાતંત્ર જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? તો જવાબ આવશે ન્યુરોલોજી કહે છે। પ્રશ્ન નંબર 13, લોહીનો નમૂનો લીધા પછી તપાસ અર્થે લેબોરેટરીમાં કેટલા સમયમાં મોકલવાનો રહે છે? તો 48 કલાકમાં મોકલવાનો રહે છે। ધ પ્રોફેસર ખાલી જગ્યા ગાઈડન્સ હેલ્પ ફોર યુ ઇઝ માય ફ્રેન્ડ। તો પહેલાં તો વાક્યનો અર્થ જોઈએ કે ધ પ્રોફેસર, પછી કોમા આપેલ, સેમી કોમા આપેલ છે અને પછી બ્લેન્ક છે, એટલે કહેવા એ માગે છે કે તે પ્રોફેસર કે જેણે તને ગાઈડ કર્યો હતો, એટલે કે સમજાવ્યો હતો અને તને મદદ કરી હતી, એ મારા ફ્રેન્ડ છે। તો આપણે શું મૂકવાનું છે વચ્ચે જે બ્લેન્કમાં? કે તે અથવા તો કે જે, તો કે જેનો અર્થ આપે છે એ ઓપ્શન હુઝ। ધ પ્રોફેસર હુઝ ગાઈડન્સ હેલ્પ યુ ઇઝ માય ફ્રેન્ડ્સ, કે તને જે પ્રોફેસરે ગાઈડ્સ કરીને મદદ કરી હતી તે પ્રોફેસર મારા મિત્ર છે। પ્રશ્ન નંબર 15, 1000 લિટર પાણીમાં કેટલો TCL પાવડર નાખવો જોઈએ? તો જવાબ આવશે 25 ગ્રામ TCL પાવડર નાખવો જોઈએ। આગળ જોઈએ પ્રશ્ન નંબર 16, સ્નેલનો નિયમ શાના માટે છે? તો સ્નેલનો નિયમ ધ્વનિનું પુનરાવર્તન માટે છે। પ્રશ્ન નંબર 17, આરોગ્ય કેન્દ્ર ટ્રાઇબલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટ્રાઇબલ એટલે કે આદિજાતિ વિસ્તારમાં કેટલી વસ્તીના ધોરણે મંજૂર કરવામાં આવે છે? તો જવાબ આવશે 20,000 વસ્તીના ધોરણે મંજૂર કરવામાં આવે છે। ઈસરો સંસ્થાનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે ઈસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન। ખાસ અમુક સંસ્થાઓ જેવા કે ઈસરો, અટીરા, PRL જેવાના ફૂલફોર્મ યાદ કરી ફૂલફોર્મ તમારે પાકા કરીને જવા, જે અવારનવાર પૂછાતા હોય છે। અને ઈસરોનું જો ગુજરાતીમાં આપણે જોઈએ તો ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એવું થાય છે। ઈસરોને લગતા કરંટની ખાસ માહિતી બધી મેળવી લેવી જોઈએ, તમે મેળવીને પછી જ પરીક્ષા દેવા જજો। પ્રશ્ન નંબર 19, નિશાનામાંથી સાચી જોડણી કઈ છે? તો જવાબ આવશે CPUS એ સાચી જોડણી છે। આગળ જોઈએ પ્રશ્ન નંબર 20, સાચી સંધિ લખો। તો સંધિ શેની પૂછી છે? સમૃદ્ધિની। તો જવાબ આવશે C વત્તા વૃદ્ધિ એટલે સમૃદ્ધિ। પ્રશ્ન નંબર 21, હાર્ડલી ખાલી જગ્યા C ખાલી જગ્યા મી સી સ્ટાર્ટેડ ગ્રીટિંગ મી? તો મોસ્ટ ઓફ હાર્ડલી પછી હંમેશા ખાલી જગ્યામાં શું આવતું હોય છે? તો હેડ જ આવતું હોય છે, અને હેડ આવતું હોય તે ઓપ્શન માત્ર એક જ આપ્યો છે। તો જવાબ આવશે D હાર્ડલી હેડ સી સીન મી સી સ્ટાર્ટેડ ગ્રીટિંગ મી। પ્રશ્ન નંબર 22, આઈ લાઈક રીડિંગ સો આઈ ખાલી જગ્યા માય ફ્રેન્ડ? આન્સર આવશે ડુ માય ફ્રેન્ડ્સ। પ્રશ્ન નંબર 23, મેલેરિયા નિયંત્રણ માટેની સ્પ્રેની એક ટીમમાં કેટલા માણસો હોય છે? તો એક સુફીવી ટીમમાં એક અને ફી વ ટીમમાં 5 હોય છે। પ્રશ્ન નંબર 24, ડીડ યુ જોઈન ખાલી જગ્યા NCC વેન યુ વેર ખાલી જગ્યા MSc સ્ટુડન્ટ? તો અહીંયા આર્ટિકલ પૂછ્યો છે, તો જોઈએ કે NCCની આગળ કયો આર્ટિકલ આવશે? તો NCC એક પદ અથવા તો હોદ્દો છે, એટલે એની આગળ આવશે ધ, જો કે એ બધી કોલેજોમાં કોર્સ પણ કરાવવામાં આવે છે। અને ત્યારબાદ જોઈએ કે બીજી ખાલી જગ્યા MSCની આગળ આપવામાં આવેલી છે, તો MSc નું ફૂલફોર્મ આપણે જોઈએ તો માસ્ટર સાયન્સ એવું થાય છે।
परंतु आपने ये न जोवानो, आपने एमएससी नो उच्चार जोवानो छे। तो सौथी पहेला आप्यो छे एम, एटले के आ एम नो उच्चार आपने जोईए तो एम ने उच्चार ए एम एवी रीते थाय छे एम। तो ए शू छे गुजराती भाषाना उच्चार में जोईए तो ए एक स्वर होवाथी आर्टिकल एन आवशे, अने जो व्यंजन होय तो ए आवे। आर्टिकल जो एनसीसी आगळ ध अने एमएससी आगळ एन आवशे। प्रश्न नंबर 25, भारत सरकार द्वारा संपूर्ण स्वच्छ अने खुला में मळोत्सर्जन रहित तालुका अने जिला पंचायतों ने एवॉर्ड साथे प्रोत्साहन आपवा क्यों पुरस्कार आपवामां आवे छे? तो जवाब आवशे डी निर्मल ग्राम पुरस्कार आपवामां आवे छे। नगरपालिकाना सूटायेला सभ्योए के समितिओए बहुमतीथी थयेला निर्णयोनो अमल करवानो काम कोण करे छे? तो जवाब आवशे चीफ ऑफिसर आ काम करे छे। प्रश्न नंबर 27, शब्दकोशना क्रम मुजब साचो क्रम क्यों छे? तो जवाब आवशे उज्जड़, उत्खनन, उर्वशी, उष्ण अने उमर, डी जवाब बदो। प्रश्न नंबर 28, वातावरणीय स्वच्छता जाळवा माटे दरेक वाहन चालक पासे क्यू सर्टिफिकेट होवू जोईए? तो ते सर्टिफिकेटनुं नाम तमे અવારનવાર સાંભળ્યું હશે અથવા તો તમારી પાસે હશે, પણ જેનું ફૂલ ફોર્મ તમને કદાચ ખબર નહીં હોય, પણ જો તમને કહીશ તો યાદ આવી જશે, કેમ કે એનો આન્સર આવશે PUC, જેનું ફૂલ ફોર્મ થાય છે પોલ્યુશન અંડર કંટ્રોલ। આપણે ટુ વ્હીલ હોય તો તેનું PUC અવારનવાર કઢાવતા હોઈએ છીએ જ્યારે ડેટ વહી જાય ત્યારે। તો ક્યુ સર્ટિફિકેટ આવશે PUC, એટલે કે પોલ્યુશન અંડર કંટ્રોલ। પ્રશ્ન નંબર 29, PC એન્ડ PNDT એક્ટ અંતર્ગત ક્યું ફોર્મ ભરવામાં આવે છે? તો જવાબ આવશે ડી ફોર્મ F ભરવામાં આવે છે। પ્રશ્ન 30, ખાલી જગ્યા વિલ યુ ટેક ટુ કમ્પ્લીટ ધ વર્ક? તો કે પ્રશ્ન એવી રીતે પૂછવામાં, પ્રશ્નનો જો પાછળનો ખાલી જગ્યાનો પાછળનો ભાગ આપણે જોઈએ તો એમ પૂછવામાં આવે છે કે કામ ક્યારે પૂરું થશે। તો આપણે પ્રોપરલી ક્વેશ્ચન પૂછવું હોય ગુજરાતી ભાષામાં તો આપણે એવી રીતે પૂછીએ કે કેટલા સમયમાં આ કામ પૂરું થઈ જશે। તો આપણે કેટલા સમયમાં માટે કયો અંગ્રેજીમાં શબ્દ વાપરીશું? તો હાઉ લોંગ, જવાબ આવશે હાઉ લોંગ વિલ યુ ટેક ટુ કમ્પ્લીટ ધ વર્ક, એટલે એનો અર્થ થાય છે કેટલા સમયમાં, હાઉ લોંગ। પ્રશ્ન 31, થર્મોકોલ, પેન્સિલ અને સ્ફોટક પદાર્થોની બનાવટમાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો આન્સર આવશે સી ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે। કાર્બનના બે સ્વરૂપો છે, એક ગ્રેફાઇટ અને એક હીરો, જે યાદ રાખવું આ જનરલ સાયન્સનો એક પ્રશ્ન છે। પ્રશ્ન નંબર 32, સાચી સંધિ લખો પરિણીતા, તો પરિણીતાની સાચી સંધિ થશે ઓપ્શન સી પરિવત્તા નીતા। ખાસ અહીંયા યાદ રાખવું પરિવત્તા નીતામાં ન આવશે, ઓપ્શન ડીમાં જે આપ્યું છે પરિવર્તા અણીતા એ નહીં આવે, નીતા આવશે। પ્રશ્ન નંબર 33, નિશેનામાંથી કોણ PBMDT સારવાર લઈ શકે છે? તો આન્સર આવશે એ બે સાંઠા એક જાડી શ્વેતતંતુ નેગેટિવ VE જંતુ પરીક્ષણ પરિણામ વાળા। પ્રશ્ન નંબર 34, મહાનગરપાલિકાના મેયરની ચૂંટણી કેટલા વર્ષે કરવાની હોય છે? તો મહાનગરપાલિકાની મેયરની ચૂંટણી પૂછાય તો 2.5 વર્ષે કરવાની હોય છે। પ્રશ્ન 35, બ્લીચિંગ પાવડરનું પ્રમાણ કેવી રીતે મપાય છે? તો બ્લીચિંગ પાવડરનું પ્રમાણ PPMમાં મપાય છે। તો PPMનું આપણે ફૂલ ફોર્મ જોઈએ તો પાર્ટ્સ પર મિલિયન એવું થાય છે। પ્રશ્ન નંબર 36, ગર્ભનિરોધક પદ્ધતિ અને RTI STD એઇડ્સ પ્રિવેન્શનમાં રક્ષણ આપતી પદ્ધતિનું નામ જણાવો, તો આન્સર આવશે બી કોન્ડોમ। પ્રશ્ન નંબર 37, એકાત્મ માનવવાદના પુરસ્કર્તા કોણ છે? તો આન્સર આવશે બી પંડિત દીનદયાળજી ઉપાધ્યાય। પ્રશ્ન નંબર 38, દક્ષિણ પૂર્વનો પ્રવાસના લેખક કોણ છે? તો જવાબ આવશે સ્વામી સચ્ચિદાનંદ તેના લેખક છે। પ્રશ્ન 39, સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા? સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા? તો રામકૃષ્ણ પરમહંસ તેના ગુરુ હતા, જે રામકૃષ્ણ પરમહંસ કાલી માતાના ભક્ત હતા યાદ રાખવું। પ્રશ્ન નંબર 40, હાથીપગાની સારવાર માટે કઈ દવા વાપરવામાં આવે છે? તો હાથીપગાની સારવાર માટે DEC નામની દવા વાપરવામાં આવે છે। નિશેનામાંથી કયો બાયોલાર્વિસાઇડ છે? તો જવાબ આવશે ડી બેસિલસ થ્યુરિન્જિયાસિસ
इजरायली इजरायली ए शू है बायोलार्विसाइड से। प्रश्न नंबर 42 ट्रस्टीशिप एट्ले कि वालीपणा सिद्धांत को रजू करो तो वालीपणा सिद्धांत गांधीजीए रजू कर आंसर आी गांधीजी। खाली जगह यू एवर खाली जगह कन्याकुमारी तो आंसर हैव यू एवर विजिटेड कन्याकुमारी ते क्यारे कन्याकुमारी मुलाकात लीधी से यो अर्थ थाय से। प्रश्न नंबर 44 समास ओळखाओ पायदळ तो ते आवशे मध्यम पदलोपी समास केम ते पायदळनो अर्थ थाय से जमीन पर रहीने युद्ध करनारी सेना ने पायदळ कहेवामां आवे छे। प्रश्न नंबर 45 बाळ मृत्यु माटे जवाबदार कारण क्यों से तो जवाब आवशे अहीं दर्शावेल त्रणेय एटले के ओछू वजन जाड़ा अने न्यूमोनिया ये त्रणेय कारण से। प्रश्न नंबर 46 खाली जगह लोटस इज खाली जगह नेशनल फ्लावर ऑफ अवर कंट्री तो आंसर आवशे आर्टिकल मुकवाना छे बन्ने मां धज आवशे ध लोटस इज ध नेशनल फ्लावर ध नेशनल फ्लावर ऑफ अवर कंट्री। प्रश्न नंबर 44 भारतीय बंधारण अनुच्छेद 247 मुजब केन्द्र अने राज्यों ने सौंपायेला कार्यों ने सत्ताओनुं विभाजन केटली यादियों में करवामां आव्युं छे तो सत्ताओनुं विभाजन त्रण यादियों में करवामां आव्युं छे। आ त्रण यादियों आपणे कही देवी संयुक्त यादी राज्य यादी अने संयुक्त यादी राज्य यादी अने केन्द्र यादी आ त्रण यादीनो समावेश थाय छे जेमां हाल केटला टॉपिक छे जे जोई लेवा जेम के जो आपणे अहींया चर्चा करी लईए केन्द्र यादी में जोईए तो केन्द्र यादी में पहला जोईए तो पहला 97 विषयों हता अने हाल 100 विषयों छे अने जो राज्य यादी में जोईए तो राज्य यादी में पहला 66 विषयों हता हाल 61 छे અને સંયુક્ત યાદીમાં જોઈએ તો પહેલાં સંયુક્ત યાદીમાં 47 હતા અને હાલ 42 વિષયો આ યાદીમાં છે। પ્રશ્ન નંબર 48 નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યું તેજ હું શબ્દ બોલે આ પદના રચયિતા કોણ છે તો જવાબ આવશે નરસિંહ મહેતા અને નરસિંહ મહેતાનો મનપસંદ છંદ પૂછાય તો જવાબ આવશે ઝૂલણા ઝૂલણા છંદ નરસિંહ મહેતાનો મનપસંદ અથવા તો ખૂબ જ પ્રિય છંદ હતો તેમાં તેમણે મોટા ભાગનું સાહિત્ય સર્જન કર્યું છે। પ્રશ્ન નંબર 49 પલ્સ પોલિયો ઝુંબેશ દરમિયાન કેટલા વર્ષ સુધીના બાળકોને પોલિયો રસી આપવામાં આવે છે તો જવાબ આવશે ડી 0 થી 5 વર્ષના બાળકને આ રસી આપવામાં આવે છે। પ્રશ્ન નંબર 50 DPMRનું પૂરું નામ જણાવો તો પૂરું નામ થશે ડિફોર્મિટી પ્રિવેન્શન એન્ડ મેડિકલ રિહેબિલિટેશન। પ્રશ્ન નંબર 51 અલંકાર ઓળખાવો પશા માસ્તરનું ઘર જાણે નિશાળ બની જતું આ પ્રકારનો અલંકાર આન્સર આવશે ઉત્પ્રેક્ષા। આ પ્રકારનો અલંકારનું આપણે એક એક્ઝામ્પલ અથવા તો આ પ્રશ્ન તે આવો અગાઉના પેપર એટલે કે પેપર નંબર 3માં જોયો હતો અને ત્યાં મેં તમને ડિટેલમાં કીધું હતું કે જાણે રખે શકે શું લાગે દિશે ખાસ એક બે વાર આ બોલી લેવા અથવા તો લખી લેવા જાણે રખે શકે શું લાગે દિશે આ કોઈપણ શબ્દ વાક્યમાં તમને બતાય તો હંમેશા કયો અલંકાર આવશે ઉત્પ્રેક્ષા જ આવશે। ફરીથી એકવાર જોઈ લો જાણે રખે શકે શું લાગે દિશે। પ્રશ્ન નંબર 52 જુબિત તખુલ્લસ કોનું છે તો જુબિત ન તખુલ્લસ નાસિરુદ્દીન ઇસ્માઇલીનું છે। પ્રશ્ન નંબર 53 છંદ ઓળખાવો હું કામ ક્રોધ મદ મોહ થકી શકેલો આડંબરે અતિ ઘણો મદથી ભરેલો તો જવાબ આવશે વસંત તિલિકા। વસંત તિલિકા એ એક માત્રા મેળ છંદ છે અને જેમાં એક પંક્તિમાં માત્રા જોઈએ તો 14 માત્રા હોય છે અહીંયા તમે ગણી શકો છો બંને પંક્તિમાં 14 માત્રા આપેલી છે એટલે કે આ છંદ થશે વસંત તિલિકા। પ્રશ્ન નંબર 54 ટાઇફોઇડ માટેના પરીક્ષણને કયો ટેસ્ટ કહેવામાં આવે છે તો ટાઇફોઇડ માટેના પરીક્ષણને વિડાલ ટેસ્ટ કહેવામાં આવે છે। બીજી પણ ટેસ્ટ તમારે યાદ રાખી લેવી જેમ કે એડ્સ માટેની ટેસ્ટને એલિસા ટેસ્ટ કહેવામાં આવે છે। બીજી પણ ઘણી બધી એવી ટેસ્ટ હોય છે કે જે રોગના પરીક્ષણ માટે કરવામાં આવતી હોય છે જે તમારે ખાસ જોઈ લેવી। આગળ જોઈએ પ્રશ્ન નંબર 55 રૂઢિપ્રયોગનો અર્થ લખો હાથ કાળા કરવા એટલે થશે કલંકિત કામમાં સામેલ થવું। ગુજરાતમાં મહિલા હેલ્પલાઇન નંબર હેલ્પલાઇન કઈ છે
तो जवाब आवशे अभ्यम 181। अक्षांशनी संख्या केटली छे? तो अक्षांशनी संख्या 360 छे। प्रश्न 58, लुक दैट लिटल काइट्स एंड आई खाली जगह नाव। जो सौथी पहला तो तमारे काल ओळखवो जोईए। लुक आप्युं छे એટલે કયો કાળ થયો હશે? સાલું વર્તમાન કાળ જ થાય, અને સાલું વર્તમાન કાળ હોય તો જવાબ હંમેશા ક્રિયાપદ કયું આવશે? આઈએનજી વાળું જ આવશે। પરંતુ આઈએનજી વાળા જુઓ તો અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે, એ, સી અને ડી, ત્રણેય આઈએનજી જ છે। હવે આપણે જોઈશું કે તેની સાથે સહાયકારક ક્રિયાપદ કયું આવી શકે। તો અહીંયા તમે જોઈ શકો છો કાઇટ્સ એન્ડ આઈ, બે વ્યક્તિઓ, બે અથવા તો બેથી વધુ દર્શાવ્યા છે, તો તે કયું થયું હોય? બહુવચન હોય। तो बहुवचन माटे क्यों ऑप्शन आवशे? हमेशा आर ज आवशे, एटले आंसर आवशे आर प्लेइंग। लुक द लिटल काइट्स एंड आई आर प्लेइंग नाउ। प्रश्न नंबर 59, ही खाली जगह मी देट, ही खाली जगह सी मी सून। तो आंसर आवशे ए, ही एज्यूर्ड मी देट ही वुड सी मी सून। प्रश्न नंबर 60, नाको क्या रोगना कंट्रोल माटे कार्य करे छे? तो नाको ये एड्सना कंट्रोल माटे कार्य करे छे। नाको नु फूल फॉर्म जोईए तो नेशनल एड्स कंट्रोल ऑर्गेनाइजेशन। शुं थशे? नाको नु फूल फॉर्म नेशनल एड्स कंट्रोल ऑर्गेनाइजेशन। प्रश्न नंबर 61, दिशा शोधवा माटे उपयोग में लेवामां आवता यंत्र ने शुं कहे छे? तो तेने होका यंत्र कहे छे। प्रश्न नंबर 62, स्वाइन फ्लू थवा माटे कोण जवाबदार छे? तो स्वाइन फ्लू थवा माटे जे जवाबदार छे તે છે H1N1। ऑप्शन सी આવશે, જવાબ આવશે H1 અને N1। અને જો બર્ડ ફ્લૂ પૂછાય કે બર્ડ ફ્લૂ થવા માટે શું જવાબદાર છે, તો જવાબ આવશે બર્ડ ફ્લૂ થવા માટે H1N5। સ્વાઇન ફ્લૂ માટે આવશે H1N1 અને બર્ડ ફ્લૂ આવશે H1N5। પ્રશ્ન નંબર 63, આપેલા વાક્યમાંથી વિશેષણ શોધો, તે ઊંચો છોકરો છે? તો છોકરાના નામના અર્થમાં જે વધારો કરતા હોય તો તેને વિશેષણ કહેવાય છે। તો છોકરો કેવો છે? કેવો, કેવી, કેવું, એવો પ્રશ્ન પૂછવાથી તમને વિશેષણ મળશે। તો વાક્ય શું છે? તે ઊંચો છોકરો છે। તો આપણે પ્રશ્ન પૂછીએ તે કેવો છોકરો છે, તો આન્સર મળશે ઊંચો। તો ઊંચો એ શું છે? વિશેષણ છે। પ્રશ્ન નંબર 66, નિશાનામાંથી પોરાભક્ષક માછલી કઈ છે? તો જવાબ આવશે ગંબુશિયા એફિનિસ। પ્રશ્ન નંબર 65, રામ એન્ડ શ્યામ આર ફ્રેન્ડ્સ, પછી આપી છે ખાલી જગ્યા અને ક્વેશ્ચન ટેગ। તો આમાં પ્રોપર ક્વેશ્ચન ટેગ મૂકવાની ખાલી જગ્યા આપી છે। તો સૌથી પહેલાં તો જો ક્વેશ્ચન ટેગ તમે સરખી રીતે સ્ટડી કરી આવો તો પહેલાં તો એ જોવાનું કે વાક્ય કેવું છે, હકાર કે નકાર। તો રામ એન્ડ શ્યામ આર ફ્રેન્ડ્સ, તો વાક્ય કેવું છે? હકાર। તો ક્વેશ્ચન ટેગ કેવું આવશે? નકાર જ આવશે। ત્યારબાદ જોવાનું કે વાક્યમાં સહાયકારક ક્રિયાપદ કયું વપરાણું છે? તો સહાયકારક ક્રિયાપદ આર વપરાણું છે। તો આરનું આપણે નકારાત્મક જોઈએ તો શું થશે? આરંટ। તો આરંટ આપેલો એક જ ઓપ્શન છે, જે બી। અને આગળ જોઈએ કે ફ્રેન્ડ્સ વપરાણું છે, તો ફ્રેન્ડ્સ પણ બહુવચન છે, તો તેના માટે કરતા આપણે શું વાપરશું? તો ધ્યેય વાપરશું। આન્સર આવશે આરંટ ધ્યેય। પ્રશ્ન નંબર 66, હેન્સન ડિસીઝ એ કયો રોગ છે? તો હેન્સન ડિસીઝ એ રક્તપિત્ત રોગ છે। પ્રશ્ન નંબર 67, સાલ્મોનેલાથી કયો રોગ થાય છે? તો જવાબ આવશે ટાઇફોઇડ રોગ થાય છે। પ્રશ્ન નંબર 68, ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો લીમડી પાસેના કયા સ્થળેથી મળી આવ્યા છે? તો જવાબ આવશે લીમડી ખાતેના રંગપુર સ્થળેથી મળી આવ્યા છે। ખાસ યાદ રાખજો કે રંગપુર જ્યારે શોધાણું ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવતું હતું, પરંતુ હાલ તે અમદાવાદના ધંધુકા તાલુકામાં આવે છે, અને જિલ્લો પૂછાય તો અમદાવાદ આવશે, સુરેન્દ્રનગર હવે ના લખતા। જો તમે કરંટ જોતા હશો તો તમને ખબર જ હશે। પ્રશ્ન નંબર 69, તાપમાનનું એકમ શું છે? તો તાપમાનનું એકમ સેલ્સિયસ છે। પ્રશ્ન નંબર 70, નીચેના પૈકી સજીવારોપણ અલંકાર કયો છે? તો વૃક્ષો ઋતુઓની રાહ જોતા રહે છે, તો તે સજીવારોપણ અલંકાર છે। કેમ કે વૃક્ષો કોઈ દિવસ રાહ જોતા ન હોય, રાહ તો મનુષ્ય જોતા હોય અથવા તો કોઈ સજીવ લોકો જોતા હોય છે।
तो वृक्ष ऋतुओंनी राह જોતા રહે છે, આ કેવો અલંકાર છે? સજીવારોપ અલંકાર છે. પ્રશ્ન નંબર 71, રાષ્ટ્રીય શિક્ષક દિન ક્યાં દિવસે ઉજવાય છે? તો હમણાં જ ગયો છે, આજની તારીખ છે 9, તો તે શિક્ષક દિવસ ગયો છે 5 સપ્ટેમ્બર. 5 સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિવસ ઉજવાય છે, જે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં ઉજવાય છે, જે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા. ત્યારબાદ જો કન્ફ્યુઝન પોઈન્ટ જોઈએ કે શિક્ષક દિવસની બદલે એવું પૂછાય કે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ક્યારે ઉજવાય છે, તો જવાબ આવશે 11 નવેમ્બરના દિવસે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ઉજવાય છે. પ્રશ્ન નંબર 72, મનુષ્યને વિવિધ પ્રકારની ઉર્જા શામાંથી પ્રાપ્ત થાય છે? તો જૈવ આવરણમાંથી પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર 73, MB દર્દીની સારવારનો સમયગાળો કેટલો હોય છે? તો 12 માસનો હોય છે. પ્રશ્ન નંબર 74, ધ પેશન્ટ ખાલી જગ્યા ટુ ટેક કમ્પ્લીટ રેસ્ટ બાય ધ ડૉક્ટર, તો આ ઇનડાયરેક્ટ વાક્ય છે. તો આન્સર આવશે ડી, વોઝ એડવાઇઝ. ધ પેશન્ટ વોઝ એડવાઇઝ ટુ ટેક કમ્પ્લીટ રેસ્ટ બાય ધ ડૉક્ટર, એટલે કે ડૉક્ટર દ્વારા એવી સલાહ આપવામાં આવી કે આરામ દ્વારા પેશન્ટ ઠીક થઈ જશે. પ્રશ્ન નંબર 75, નિશાનામાંથી કયો રોગ વાહકજન્ય નથી? તો જવાબ આવશે સ્વાઇન ફ્લૂ. પ્રશ્ન નંબર 74, NDRFનું પૂરું આખું નામ શું છે? તો જવાબ આવશે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ. આવા ફૂલ ફોર્મ ખાસ યાદ રાખી લેવા, આગળ આપણે જોયા, આગળ પણ એક ફૂલ ફોર્મ જોયું અને મેં તમને કીધું હતું કે અટીરા, ઇસરો, DRDO, PRL જેવા ફૂલ ફોર્મ યાદ રાખી લેવા. અને નો આવા ફૂલ ફોર્મ તમારી પાસે અવેલેબલ ન હોય તો આપણી ટેલિગ્રામ ગ્રુપ ગુજરાતી GK ટ્રિકમાં જોઈન થઈ જાઓ. તેમાં આપણે અવારનવાર આવા IMP ગોલ્ડન GK ટોપિકના ફોટા અને PDF મૂકવામાં આવે છે. આ 76મા પ્રશ્ન ઉપરથી તમને ખ્યાલ આવી જવો જોઈએ કે NDRFનું ફૂલ ફોર્મ પૂછ્યું છે, એટલે કે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ. તો આપણે DRDOનું પણ ફૂલ ફોર્મ યાદ રાખી લેવું જોઈએ. બાકી જોઈએ તો નીતિનું ફૂલ ફોર્મ યાદ રાખી લેવું જોઈએ. RBI, BI, RBI, CBI જેવા પણ ફૂલ ફોર્મ ખાસ યાદ રાખી લેવા. અને BSFનું પણ યાદ રાખી લેવું, જેમ કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ. DRDOનું જોઈએ તો ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. આ બધા જ ફૂલ ફોર્મ આપણે ગ્રુપમાં મૂકી દઈશું. તમે ટેલિગ્રામમાં ગુજરાતી GK ટ્રિક સર્ચ કરીને અથવા તો આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જોઈન થઈ શકો છો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 77, કયા વૃક્ષના લાકડામાંથી દિવાસળીની પેટી, પેકિંગ ઉદ્યોગ માટે સામાન અને પ્લાયવુડ ઉદ્યોગ વિકસ્યો છે? જવાબ આવશે શિમળો. સમાનાર્થી શબ્દ લખો. તો શાર્દુલનો સમાનાર્થી શબ્દ જોઈએ તો થશે વાઘ. પ્રશ્ન નંબર 79, રામપુરા અભયારણ્ય રાજકોટ જિલ્લામાં કયા પ્રાણી વધુ જોવા મળે છે? તો નીલગાય અને ચિંકારા જોવા મળે છે. પ્રશ્ન નંબર 80, વિરોધાર્થી શબ્દ લખો નિરક્ષર. તો નિરક્ષર એટલે એનો વિરોધાર્થી થશે સાક્ષર. પ્રશ્ન નંબર 81, ભારતમાં ભૂમિદળનો સર્વોચ્ચ હોદ્દો કયો છે? તો જવાબ આવશે જનરલ. એવી જ રીતે નેવી અને એરફોર્સના પણ જોઈ લેવા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 82, ARVનું પૂરું નામ શું છે? તો એન્ટી રેબીઝ વેક્સિન એ ARNનું પૂરું નામ છે. પોરાનાશક માટે કઈ દવાનો ઉપયોગ થાય છે? તો પોરાનાશક માટે ટેમેફોસ નામની દવાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 84, સી સ્કોર્ટ ખાલી જગ્યા માર્ક્સ ધેન ખાલી જગ્યા. તો પહેલાં તો તમે આ વાક્યમાં જુઓ તો ધેનનો ઉપયોગ થયો છે. તો ધેન ક્યારે ઉપયોગમાં લેવાય છે? એ જ્યારે સરખામણી કરતું વાક્ય બનાવવું હોય તો ધેનનો ઉપયોગ થાય છે. અને સરખામણી કોની સાથે કરવામાં આવે છે? જો કરતા હોય તો કરતા સાથે સરખામણી કરવામાં આવે છે. અહીંયા જોઈએ તો સીની સરખામણી કરવામાં આવી છે. તો સી એક કરતા છે, તો આપણે બીજી ખાલી જગ્યા જે છે એમાં કરતા હોય તેવો જ ઓપ્શન સિલેક્ટ કરવો જોઈએ. તો સી અને ડી ઓપ્શન તો અમસ્તાય ડિલેટ થઈ જ જશે, કેમ કે તેમાં લાસ્ટમાં કર્મ આપ્યું છે, જ્યારે એ અને બીમાં કરતા આપ્યો છે. તો સાચો આન્સર જોઈએ તો આવશે બી, સી સ્કોર્ડ મોર માર્ક્સ ધેન આઈ.
પ્રશ્ન નંબર 85 ધ સાયન્ટિસ્ટ ફોરકાસ્ટ ધ ખાલી જગ્યા ઇકોલોજીકલ સિચ્યુએશન. તો ધ પછી હંમેશા રૂપ આપણે જોઈએ પીડી સીડી અને એસડીનું, તો હંમેશા આવશે એસડીનું, એટલે કે સુપરલેટિવ ડિગ્રીનું જ આવશે, એટલે આન્સર આવશે વર્સ્ટ. ધ સાયન્ટિસ્ટ ફોરકાસ્ટ ધ વર્સ્ટ ઇકોલોજીકલ સિચ્યુએશન. લેપ્રી રિએક્શન ટાઈપ વન ફેઝમાં અસરકારક દવાનું નામ જણાવો. તો જવાબ આવશે કોર્ટીકોસ્ટીરોઇડ નામની દવા. પ્રશ્ન નંબર 87 ઉંદરોના સાંચડ મારફતે ફેલાતો રોગનું નામ શું છે? તો જવાબ આવશે પ્લેગ. પ્રશ્ન નંબર 88 PEMનું પૂરું નામ શું છે? તો પ્રોટીન એનર્જી માલ ન્યુટ્રિશન એ PEMનું ફૂલ ફોર્મ, એટલે કે પૂરું નામ છે. પ્રશ્ન નંબર 89 ORSના 20.5 ગ્રામના પેકેટમાં સોડિયમ ક્લોરાઇડની કેટલી માત્રા હોય છે? તો આન્સર આવશે 2.6 ગ્રામ માત્રા હોય છે. સંદ ઓળખાવો. પ્રશ્ન નંબર 90 સંદ ઓળખાવો. શિયાળે શીતળ વાય પાનખરે ઘઉં પેદા થાય, પાકે ગોળ કપાસ કઠોળ, તેલ ઘરે આવે તંબોળ. તો આન્સર આવશે બી સોપાય. આ કયો સંદ છે? સોપાય. સોપાય એ એક જોઈએ તો માત્રામેળ સંદ છે અને સોપાયમાં 15 માત્રા હોય છે. તમે આ બંનેમાં જોઈ શકો છો, ગણી લેજો 15 માત્રા હશે. આપણે ગુજરાતી વ્યાકરણ પર થોડોક મૂકી દીધો છે. આપણી યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને ગુજરાતી વ્યાકરણ કરીને એક પ્લેલિસ્ટ હશે, જેમાં જોઈ શકો છો. હજી આપણે બેઝ કમ્પ્લીટ કર્યો છે, પ્રોપર વ્યાકરણ આપણે એક્ઝામ પહેલાં મૂકી દઈશું, જે તમે જોઈ લીજો. પ્રશ્ન નંબર 91 આઈધર ખાલી જગ્યા યુરોપિયન ઓર ખાલી જગ્યા એશિયન કેન વિન ધ ગોલ્ડ મેડલ. તો આ એક આર્ટિકલને લગતી ખાલી જગ્યા છે. તો યુરોપિયનની આગળ જોઈએ તો તમે કદાચ અંદાજ લગાવો કે AEIOU આ અંગ્રેજી ABCDના 5 સ્વર છે, પરંતુ આપણે જોવાનું છે ઉચ્ચાર. ગુજરાતી ભાષા મુજબ ઉચ્ચાર જોઈએ તો યુરોપિયન થશે, એટલે કે ય ઉચ્ચાર થાય છે. તો ય તો એક પ્રકારનો વ્યંજન છે, તો ત્યાં આર્ટિકલ આવશે એ. અને એશિયન જોઈએ તો એશિયનમાં ABCD મુજબ જોઈએ તો પણ સ્વર જ છે, અને ગુજરાતી ભાષાનો ઉચ્ચાર જોઈએ તો પણ સ્વર જ છે, એટલે ત્યાં આર્ટિકલ આવશે એન. તો આઈધર અ યુરોપિયન ઓર એન એશિયન કેન વિન ધ ગોલ્ડ મેડલ. પ્રશ્ન નંબર 92 નિપાત શોધો. તમને જાણે કશું કહેવાય જ નહીં. તો જે વાક્યમાં જે પણ શબ્દ પર ભાર મુકાય અથવા તો વાક્યમાં જે ભાર મૂકવા માટે જે વપરાય છે તેને નિપાત કહેવાય છે. તો આ વાક્ય આપણે બોલીએ, ઉચ્ચાર કરીએ, તમને જાણે કશું કહેવાય જ નહીં. તો જ ઉપર ભાર મુકાય છે તો જ એ નિપાત છે. અને નિપાતનો પ્રકાર પૂછાય તો એ ભારવાચક નિપાત છે. પ્રશ્ન નંબર 93 ડુ યુ હેવ ખાલી જગ્યા આઈડિયા અબાઉટ ધ મિસિંગ પેપર. તો આન્સર આવશે એની આઈડિયા. ડુ યુ હેવ એની આઈડિયા અબાઉટ ધ મિસિંગ પેપર, એટલે તમને કાંઈ વિચાર છે કે આ જે ખોવાયેલા પેપર વિશે. પ્રશ્ન નંબર 94 ખાલી જગ્યા INS વિક્રાંત જોઈન્ડ ખાલી જગ્યા ઇન્ડિયન નેવી લોંગ બેક. તો INS વિક્રાંત એ એક યુદ્ધ જહાજ છે અને ખૂબ જ વિશાળ જે છે, જે ઇન્ડિયન નેવીમાં સામેલ થયેલું છે. તો INS વિક્રાંતની આગળ શું આવશે? ધ આવશે, અને ઇન્ડિયન નેવીની આગળ પણ ધ આવશે. તો આન્સર આવશે ડી ધ, એટલે કે ધ INS વિક્રાંત જોઈન્ડ ધ ઇન્ડિયન નેવી લોંગ બેક. પ્રશ્ન નંબર 95 મેલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો કઈ આંગળીમાંથી લેવામાં આવે છે? તો જવાબ આવશે ડાબા હાથની અનામિકામાંથી લેવામાં આવે છે. પ્રશ્ન નંબર 97 ક્લોરિનેશન કરેલ પાણીમાં નોર્મલ કેટલા PPM હોય છે? તો 0.5 PPM હોય છે. પ્રશ્ન નંબર 97 ગુજરાતમાં સૌથી વધુ તમાકુ કયા વિસ્તારમાં થાય છે? તો જવાબ આવશે સર્વોત્તર વિસ્તારમાં જાય છે, જેને ગુજરાતનો હરિયાળો પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 98 ખાલી જગ્યા શી વર્કડ હાર્ડ શી ખાલી જગ્યા સિક્યોર્ડ ફર્સ્ટ ક્લાસ. તો જવાબ આવશે ડી હેડ અને કુડ હેવ. હેડ શી વર્કડ હાર્ડ શી કુડ હેવ સિક્યોર્ડ ફર્સ્ટ ક્લાસ. તેણીએ સખત મહેનત કરી હતી જેથી તે
फर्स्ट नंबर एटले के पहलो नंबर सिक्योर करी शके। प्रश्न नंबर 99, शब्द समूह माटे एक शब्द लखवा। साचमां बी नाखी ते ढाकवा ऊपर फेरवामां आवतुं लांबू पाटियुं, तो जवाब आवशे बी, तेने समार कहेवाय छे। प्रश्न नंबर 100, वन ऑफ माय फ्रेंड्स खाली जग्या फॉर काशी लिविंग। वन ऑफ माय फ्रेंड्स खाली जग्या फॉर काशी टुमोरो। तो आम तमे खाली जग्यानी आगळ शब्द जोईशो तो फ्रेंड्स लखेलू छे, परंतु आपणे आखो आ शब्दनो अर्थ जोईए के वन ऑफ माय फ्रेंड्स એટલે કે મારા મિત્રોમાંનો એક મિત્ર, તો જવાબ આવશે તેની સાથે હંમેશા સહાયકારક ક્રિયાપદ કોઈ એકની હોય તો ઇઝ આવશે, ઇઝ લિવિંગ। અહીંયા ઘણા બધા મિત્રો ફ્રેન્ડ્સ એટલે કે ફ્રેન્ડ્સ બહુવચન છે તે જોઈને બીજો ઓપ્શન આપ્યો હોય બહુવચન તરીકે, જેમ કે આર લિવિંગ આપ્યો હોય, તે મોટાભાગના વ્યક્તિઓ કે જેને કન્ફ્યુઝન ક્લિયર ના હોય અથવા તો ઇંગ્લિશ ગ્રામર સરખું ના અભ્યાસ કર્યો હોય તે સિલેક્ટ કરે, પરંતુ આપણે જોવાનું છે આખો શબ્દ, માત્ર બ્લેન્કની આગળનો એટલે કે ખાલી જગ્યાની આગળનો શબ્દ નથી જોવાનો, આપણે આખો શબ્દ જોવાનો છે। શું કહ્યું છે? વન ઓફ માય ફ્રેન્ડ્સ એટલે કે મારા મિત્રોમાંનો એક મિત્ર, તો આન્સર આવશે ઇઝ લિવિંગ ફોર કાશી ટુમોરો। વિદ્યાર્થી મિત્રો, જો આપણી ચેનલમાં તમે નવા હો અથવા તો હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય અને આ પેપર તમને સારું લાગ્યું હોય ને તમને એમ લાગ્યું હોય કે નહીં આ પેપર સારી રીતે સમજાવ્યું છે અને આગળ પણ આવા પેપર તમે મેળવવા માગતા હો, તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો કે જે તૈયારી કરે છે અને તમારા બેસ્ટ ફ્રેન્ડ છે અને તેને સાથે લઈને જ તમારે ચાલવું છે તો તેને પણ શેર કરજો, અને આપણા ટેલિગ્રામ ગ્રુપ ગુજરાતી જીકે ટ્રીક અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપ ગુજરાતી જીકે ટ્રીક બંનેમાં જોઈન થઈ શકો છો। થેન્ક યુ ફોર વોચિંગ।